100% 6 એપ્રિલે પ્રેસિડેન્સી ક્લબ આવે છે આવનારી ગુજરાતી ફિલ્મ અફરા તફરી ના કલાકારો સાથે, તો ફટાફટ ટિકિટ બુક કરાવો યાર. વડાવતી વખતે એકલી જઈને ટેક્સી બેઠી, બોલો એકલી, આનું શું કરવું, એની બંને કોની બંને બારીમાં આવે ને આગલી સીટ પર ચાર ફોઈઓ સેટ થઈ ગઈ. તમે હું દૂધ વાળાની સાયકલ પર ઘેર આવ્યા, તો લગન કહેવાયેલા. નમસ્કાર, હું છું સ્મિત પંડ્યા, એટલે કે તમારો કિશોર કાકા, અને હું અત્યારે પ્રેસિડેન્સી ક્લબમાં છું. અને આજે કિશોર કાકા લાઈવ શો થઈ રહ્યો છે, સ્વિગી પ્રેઝન્ટ્સ કિશોર કાકા લાઈવ શો, અને ઘણા મારા સ્પોન્સર્સ છે, બધાને થેન્ક્સ. અને આજે 6 એપ્રિલ, બહુ જ સરસ શુભ દિવસ છે. આજે ગુડી પડવો છે, આજે પહેલું નોરતું પણ છે. અને સો લાઈવ શો થઈ રહ્યો છે પ્રેસિડેન્સી ક્લબમાં, અને 1500-1700થી વધારે ક્રાઉડ અહીંયા છે. સો ધમાલ મસ્તી કરશું, અને કિશોર કાકા સાથે એકદમ ધમાલ કરવાના છે. કોમેડી અત્યારે શો છે. સો હું આપ સૌને થેન્ક્સ કહું છું, આપ સૌને વિશ કરું છું, અને સૌને અપીલ પણ કરું છું કે આપ વોટ કરવા જરૂર જજો 23મીએ. કોઈ પક્ષ ને કોઈ મેસેજ નહીં, બધા એમની રીતે કરતા હોય. આપણે વોટ કરવા જવાનું, જેને તમારે વોટ કરવો હોય તમે વોટ કરો, એ આપણા માટે છે. અને આમાં કેવું છે, તમારે સમજી વિચારીને વોટ કરવાનું. આ કેવું છે, બધા અમુક લોકો ભેગા થઈ જાય, પાંચે આંગળી અલગ અલગ છે, જો ખાવા માટે કેવી બધી એક જગ્યાએ ભેગી થઈ જાય, એવું છે. હાચવી લેવાનું, આપણે સમજીને વોટ કરવાનું, બસ. હાય, હું વિરલ રાવ, અને બેઝિકલી હું છું અમદાવાદથી. અમદાવાદથી બોલો. સર, અત્યારે તમારું એક મૂવી આવી રહ્યું છે અફરા તફરી. યસ, હા, અફરા. અને આજે તમે વડોદરાની અંદર પ્રેસિડેન્સી ક્લબની અંદર આજે તમારી ટીમ સાથે, તો શું કહેશો વડોદરા? વડોદરાને બસ એટલું જ કહી કે જસ્ટ અમે તમારા અહીંયાના જ એવા એક બહુ જ ફેમસ એવા કિશોર કાકા, અને એ જ આ મૂવીમાં બી છે. એટલે એક રણજીત રાઠવા પોલીસ ઇન્સ્પેક્ટરનો રોલ કર્યો છે, એટલે આખા જે એમનું કેરેક્ટર છે એનાથી આખા ડિફરન્ટ અલગ રોલમાં છે. અને બરોડાને હું એટલું જ કહીશ કે જે પણ મૂવી અત્યારે આ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આવી રહ્યા છે બધા મૂવીમાં, એમાંની એક હોરર કોમેડી અમે કંઈક અલગ બનાવવાની ટ્રાય કર્યો છે આ મૂવીને, કે ફર્સ્ટ હોરર કોમેડી મૂવી ઇન ગુજરાતી ઇન્ડસ્ટ્રી. તો પ્લીઝ જોવા જજો, અને કીપ સપોર્ટિંગ અન ગુજરાતી મૂવીઝ. તમારા મગજમાં વિચાર કઈ રીતે આવ્યો? વિચાર જસ્ટ, હું એક મારું આની પહેલાં એક મૂવી હતું ફેમિલી સર્કસ, એ મૂવી કરતા વખતે જ એક શોટ આવેલો કે જસ્ટ ગુજરાતી ઓડિયન્સ અત્યારે છે ને એટલું બધું ડિવાઈડ થઈ રહ્યું છે અલગ અલગ રીતે, અલગ અલગ એમના ઝોનર ચેન્જ થઈ રહ્યા છે. તો એ વખતે એક થોટ હતો કે બસ એક હોરર કોમેડી જે છે જે નોર્મલી અત્યારે સુધી ગુજરાતીમાં નહોતી આવી, અને એવું કંઈક અલગ કરવું હતું કે જે બધાને જસ્ટ એન્જોય કરીને ઘરે જાય. પેલું કોઈ ટેન્શનવાળી ઘટના નથી કરવી, પહેલી વસ્તુ તો કે રડવાનું ઓડવાનું એ ઘરે જ જાય, કારણ કે 100 રૂપીઝ કે 115 રૂપીઝ જે પણ આવે છે પૈસા ખર્ચીને, તો એમને જસ્ટ એ ફીલ અને એન્જોય મળવું જોઈએ, એટલું જ એક સિમ્પલ થોટ હતો. બાકી બીજો કંઈ વધારે લાંબો સમય લાગ્યો મૂવી બનાવવા, અરાઉન્ડ અમારે 30-35 ડેઝ થયા છે. સોંગ કઈ કઈ લોકેશન પર લોકેશન અમે કર્યું છે, છોટાઉદેપુર કર્યું છે, રાજપીપળા કર્યું છે, અમદાવાદ કર્યું છે, બરાબર. અને હજી એક સોંગ બાકી છે, એ કદાચ અમે આઉટ ઓફ પ્લાન કરી રહ્યા છે ઇન્ડિયા. ઓકે, થેન્ક યુ, થેન્ક યુ. હા સર, તમારું નામ? ચેતન દૈયા. અત્યારે તમારું એક નવું પિક્ચર આવી રહ્યું છે, પિક્ચર વિશે માહિતી આપો, અને આજે જે તમે પ્રેસિડેન્ટ ક્લબની અંદર સ્પેશિયલી પ્રમોશન કરવા માટે આવ્યા છો, એના વિશે માહિતી આપો. અમારી એક ફિલ્મ આવી રહી છે અફરા તફરી, વિરલ રાવ એના ડિરેક્ટર છે, અને ગુજરાતીમાં ફર્સ્ટ હોરર કોમેડી પ્રકારની આ ફિલ્મ છે. અને આ ફિલ્મમાં કહીએ તો વાર્તા એ પોતે હીરો છે, અને આઉટ એન્ડ આઉટ કોમેડી ફિલ્મ છે, જેમાં હું એક પાત્ર ફિલ્મમાં ભજવું છું. અફરા તફરી નામની ફિલ્મ જૂન મહિનામાં રિલીઝ થવાની છે. અમારી આખી ટીમ અહીંયા આવી છે, સરસ મજાનું ક્રાઉડ છે. કિશોર કાકા સ્મિત પંડ્યાનો આ કાર્યક્રમ છે. બસ તમને અપીલ છે, ગુજરાતી સિનેમાને જે પ્રેમ આપો છો એ અમારી ફિલ્મને પણ આપજો. થેન્ક યુ, થેન્ક યુ વેરી મચ. મેડમ, તમારું નામ? હાય, મારું નામ છે ખુશી શાહ. અત્યારે તમારું એક મૂવી આવી રહ્યું છે અફરા તફરી, જેની અંદર તમે લીડ હિરોઈનની અંદર છો, અને વડોદરા પ્રેસિડેન્ટ ક્લબની અંદર તમે આજે પ્રમોશન માટે આવ્યો, શું કહેશો વડોદરા? પહેલાં હું કહીશ, આઈ લવ યુ વડોદરા. વડોદરાથી મેં મુનિ સેવાશ્રમ ગોરજથી પઢાઈ કરી છે, મારું ગુજરાતી થોડું કાચું છે. અને અફરા તફરી વિશે હું વાત કરું તો દિગ્ગજ
મસ્ત ભરપૂર સારા કલાકારો છે એમાં, આપણા કિશોર કાકા પણ છે, એટલે બધા જ પ્રેક્ષકોને, વડોદરાની પબ્લિક, ગુજરાતની પબ્લિકને મજા પડી જશે. ફર્સ્ટ એવર હોરર કોમેડી ગુજરાતી ફિલ્મ વિરલ રાવ લઈને આવ્યા છે. તમારો ફેવરેટ સીન આટલું પિક્ચરની અંદર? એમ તો આ ફિલ્મમાં મને બહુ બધું શીખવા મળ્યું છે અને મારો ફેવરેટ સીન છે, મને ખબર નહોતી કે આ ફિલ્મમાં મારે ભૂતનું કેરેક્ટર પણ પ્લે કરવાનું છે અને મારા અંદર સડનલી હિરોઈનની અંદર આત્મા આવી જાય છે અને હું યુ નો ઝોમ્બીની જેમ ચાલું છું ને જે એક મારું લુક ચેન્જ થાય છે. સૌથી બેસ્ટ મારો સીન એ છે કે હું પોતાને જોઈને ડરી ગયેલી કે ઓ માય ગોડ, આટલી હોરર, હું આટલી ગંદી લાગું છું. લોકોને એવું લાગશે કે બ્યુટિફુલ ચુડેલને ઊભી કરી દીધી. હું વડોદરાની પબ્લિકને શું મેસેજ પાસ કરશો? વડોદરાની પબ્લિકને હું કહીશ કે પ્લીઝ ચોક્કસ, અમે બધા જ લોકોએ ઘણી મહેનત કરી છે અને ફર્સ્ટ ટાઈમ કંઈક નવું વિરલ રાવ લઈને આવી રહ્યા છે, તો ચોક્કસ તમારા જ્યારે પણ આ ફિલ્મ સમરમાં રિલીઝ થશે તમારા નજદીકી સિનેમાઘરોમાં જોવા જજો અને ગુજરાતી મૂવીને પ્લીઝ એક સારું પ્લેટફોર્મ આપો, કેમ કે ઘણા બધા લોકો, ડિરેક્ટરો, પ્રોડ્યુસરો, અમે એક્ટરો ઘણી મહેનત કરી રહ્યા છે એક ગુજરાતી યુ નો અર્બન ફિલ્મને એક સારા લેવલ પર લઈ જવા માટે. સો બીંગ અ ગુજરાતી, પ્લીઝ સપોર્ટ ગુજરાતી ઇન્ડસ્ટ્રી. મારું નામ રાગી જાની. ઓકે સર, અત્યારે તમારું એક મૂવી આવી રહ્યું છે અફરાતફરી, હા, અને એની અંદર તમારો એક રોલ છે અને આજે તમે વડોદરામાં પ્રેસિડેન્ટ ક્લબની અંદર આવ્યા છો, તમારી ટીમ સાથે શું કહેવા માંગશો? વડોદરા મારું બહુ ગમતું શહેર છે, આ કળાનું શહેર છે, અહીંયા અનેક ફિલ્મો બન્યા છે. પહેલાં ગુજરાતી ફિલ્મોનું હબ એ જ વડોદરા શહેર હતું. વડોદરા શહેરે અનેક કલાકારો આપ્યા છે, અનેક ગુજરાતી ફિલ્મો આપી છે અને ઉત્તમ કક્ષાની ફિલ્મો આપી છે. અને એ શહેરની અંદર જ્યારે આવવાનું મળ્યું છે મને, મારો મિત્ર અને ખૂબ જ પ્રસિદ્ધ કલાકાર કિશોર કાકા તરીકે, જે આખા અત્યારે તો આખા વર્લ્ડમાં ફેમસ છે, એવા સ્મિત પંડ્યાના એક કોમેડી, સ્ટેન્ડઅપ કોમેડી શોમાં મારે આવવાનું થયું છે. અને અફરાતફરી નામનું જે અમારું ફિલ્મ આવી રહ્યું છે, કોમેડી, હોરર કોમેડી, એના પ્રમોશન માટે અમે લોકો અહીંયા આવ્યા છીએ. એક સરસ મજાનું ફિલ્મ છે, વિરલ રાવ નામના યુવાન દિગ્દર્શક, જેમને આગળ પણ એક ફિલ્મ ડિરેક્ટ કરી હતી, ફેમિલી સર્કસ, અને મુંબઈના ખૂબ જ જાણીતા પ્રસિદ્ધ પ્રોડ્યુસર મુકેશભાઈએ આ ફિલ્મ પ્રોડ્યુસ કર્યું છે. બહુ સરસ માણસ છે, વ્યક્તિત્વ એકદમ ઉમદા છે, વેરી ડાઉન ટુ અર્થ પ્રોડ્યુસર, અને પહેલું આ ફિલ્મ છે એમનું, અને આખી એક હોરર કોમેડી, એક દોડા ભાગી છે આખા ફિલ્મની અંદર. અમે એક રાધે નામનું કેરેક્ટર હું ભજવી રહ્યો છું. રાધે એટલે મારી ભત્રીજીને ગામના બે ત્રણ યુવાનો ભગાડીને લઈ જાય છે અને ભાગીને એ લોકો લઈ ગયા પછી એની શોધખોળ પાછળ એક વાર્તા શરૂ થાય છે. અને આગળ જે હોરર સ્ટોરી છે, જે આત્મા આવે છે, ભૂત આવે છે અને પછી જે બધી ઘટનાઓ બને છે, એ ફિલ્મ જોશો તો વધારે મજા પડશે. મારો ફેવરિટ સીન એક બહુ સરસ છે કે મારા ફાધર, મારા પિતાજી મૃત્યુ પથારી પર છે, પડ્યા છે મરવા માટે, અને હું ને મારો મોટો ભાઈ એટલે મારી ભાભી અને મારી વાઈફ જે રોલ કરે છે, અમે લોકો એમની સાથે જે ડાયલોગ કરી, જે મારો સૌથી ગમતો ફિલ્મનો સૌથી જે મારો ગમતો એક્ટર તરીકે સીન કહેવાય એ છે કે બાપ મરવા પડે છે, છતાં પણ બાપને મરવાની ચિંતા નથી, પૈસાનું શું, મિલકતનું શું, અરે તું બોલ, બાપને લફડાબાજ કહે છે, બાપની તમામ મર્યાદાઓ તોડીને બાપ સાથે લોકો વાત કરે છે અને એમાંથી જે હ્યુમર ક્રિએટ થાય છે એ મારો સૌથી ગમતો સીન છે. આઈ થિંક આમ તો બધા ઘણા ગમતા સીન છે ફિલ્મની અંદરના.